આ વિડિયોમાં આપણે માહિતી મેળવીશું ગિયરબોક્સના પ્રકારોમાંના જ એક પ્રકાર સ્લાઇડિંગ મેશ ટાઇપ ગિયરબોક્સ વિશે. તો આ પ્રકારનું સ્લાઇડિંગ મેશ ટાઇપ ગિયરબોક્સનું એક સ્કીમેટિક ડાયાગ્રામ છે કે જેની અંદર કઈ કઈ વસ્તુ આપણને આપેલી છે. સૌથી પહેલાં આપણે એના વિશે માહિતી મેળવીએ. તો એની અંદર આપણને સૌથી પહેલાં આપેલું હશે ક્લચ ગિયર, કે જે ક્લચના શાફ્ટમાંથી બહાર નીકળતું હશે, મતલબ કે ક્લચનું જે આઉટપુટ જે છે એ કોઈપણ ગિયરબોક્સના ઇનપુટ તરીકે વર્ક કરશે. ક્લચ ગિયર આપેલો છે જે ક્લચ શાફ્ટ ઉપર માઉન્ટ કરેલો હશે. બીજું હશે મેઇન શાફ્ટ. આજે મેઇન શાફ્ટ જે છે એ બીજું કંઈ જ નહીં પણ ગિયરબોક્સના આઉટપુટ શાફ્ટ તરીકે વર્ક કરશે. અને ત્રીજું આવશે એ હશે લે શાફ્ટ. બરાબર છે. લે શાફ્ટ એ શું હશે? તો લે શાફ્ટની અંદરનો એક ગિયર કે જે કોન્સ્ટન્ટલી ક્લચ ગિયર જોડે કનેક્ટ કરેલો હશે, કોન્સ્ટન્ટલી મેશની અંદર હશે, મેશિંગ પોઝિશનમાં હશે, કોન્ટેક્ટ પોઝિશનમાં હશે. હવે વાત કરીએ કે આની અંદર આપણે કયા રીતે કયા કયા પ્રમાણમાં અલગ અલગ પ્રકારના ગિયર રેશિયો આપણે મેળવી શકીએ છીએ. તો આની અંદર જ્યારે ગિયર સિલેક્ટ કરવાના આપણે આવે છે તો ગિયર સિલેક્ટ કરવા માટે આપણે ડી અને એફ ગિયરને અલગ અલગ પોઝિશન્સની અંદર ફેરવીશું. બરાબર છે. તો જોઈએ કેવી રીતે. જ્યારે ગિયર સિલેક્ટર મિકેનિઝમની મદદથી આપણે પહેલો ગિયર સિલેક્ટ કરીશું ત્યારે મેઇન શાફ્ટની ઉપર રહેલો ડી ગિયર એ સી ગિયર જોડે મેશિંગ પોઝિશનની અંદર આવશે. એમના રિલેટેડ આપણે પાછળ એક કેનિમેટર વિડીયો પણ જોઈશું, પણ જનરલી આપણે અહીંયા સમજી લઈએ પહેલાં સ્કીમેટિક ડાયાગ્રામની અંદર. ડી ગિયર સી ગિયરની જોડે ડાયરેક્ટલી કનેક્ટ કરશું તો આપણને પહેલો ગિયર વ્હીકલની અંદર મળશે કે જેની અંદર આપણને સૌથી વધારે ટોર્ક અને સૌથી ઓછા આરપીએમ મળશે. વાત કરીએ બીજા ગિયરની તો જ્યારે એફ ગિયર જે છે એ એફ ગિયર જ્યારે પણ એ ગિયર જોડે મેશિંગમાં આવશે એ વખતે સી અને ડી ગિયર એકબીજાથી છૂટા પડી ગયા હશે, કોન્ટેક્ટ છૂટો પડી ગયો હશે. એફ અને ઈ ગિયર જ્યારે એકબીજાની કોન્ટેક્ટમાં આવશે ત્યારે આપણે સેકન્ડ ગિયર ગેઇન કરીશું. એની અંદર ફર્સ્ટ ગિયર કરતાં ટોર્ક થોડો ઓછો હશે. બરાબર છે. અને જ્યારે એફ ગિયર જે છે એ એફ ગિયર ડાબી સાઈડ સ્લાઇડ થઈને જ્યારે એ ગિયર જોડે અથવા તો ક્લચ ગિયર જોડે ડાયરેક્ટલી કોન્ટેક્ટ થઈ જશે, ડાયરેક્ટલી કોન્ટેક્ટમાં આવી જશે ત્યારે આપણને હાયર ગિયર, હાઈ સ્પીડ ગિયર, જે ટોપ ગિયર આપણે જેને કહીએ છીએ એ પ્રમાણે ગિયર રેશિયો આપણને મળશે. આની અંદર આપણે અલગ અલગ સાઇઝનું ગિયર કરીને હજી પણ વધારે ગિયર રેશિયો મેળવી શકીએ છીએ. હવે વાત કરીએ રિવર્સ ગિયરની કે આપણે આની અંદર રિવર્સ ગિયર કેવી રીતે મેળવી શકાય. તો જનરલી વાત કરીએ તો રિવર્સ ગિયર મેળવવા માટે આપણને એક આઈડિયલ ગિયરની જરૂર પડશે. તો અહીંયા આગળ આ જે શાફ્ટ જે છે એ આઈડિયલ ગિયર તરીકે વર્ક કરશે. આ શાફ્ટ જે છે એ આઈડિયલ શાફ્ટ હશે અને એની ઉપર લાગેલું ગિયર આઈડિયલ ગિયર હશે. હવે જ્યારે પણ આપણે રિવર્સ ગિયર મેળવવાનું આવશે, ગેઇન કરવાનું આવશે, એ સમયે ડી ગિયર જે છે એ જી તરફ કોન્ટેક્ટ કરીશે અને એ વખતે આપણને રિવર્સ ગિયર મેળવી શકીશું અને આપણું વ્હીકલ પૂર્ણ રીતે રિવર્સ મોશનની અંદર ગતિ કરતું હશે. વાત કરીએ સ્લાઇડિંગ મેશ પ્રકારના ગિયરબોક્સ વિશે થોડીક વધારે. તો જેમ આપણે ફિગરમાં જોયું અને આપણે આગળ વિડીયોમાં પણ જોઈશું કે પાવર એન્જિનથી ક્લચમાં અને ક્લચ પછી ગિયરબોક્સ ઉપર આવે છે અથવા તો ક્લચ ગિયર ઉપર આવે છે. બરાબર છે. હવે આ જે ક્લચ ગિયર જે છે એ ઓલવેઝ લે શાફ્ટ ઉપર ગિયર સાથે મેશમાં હોય છે, જે તમે અહીંયા આગળ ફિગરમાં જોઈ શકો છો કે અહીંયા આગળ ક્લચ ગિયર જે છે એ ઓલવેઝલી લે શાફ્ટ ઉપર રહેલા બી ગિયર ઉપર કોન્સ્ટન્ટલી મેશ કરેલું હોય છે. હવે લે શાફ્ટ ઉપરના તમામ ગિયર્સ જે છે તેના સ્થાન હંમેશા ફિક્સ રહે છે. બરાબર છે. એટલે કે
અહીંયા આગળ આપેલો ગિયર બી જે ઓલવેઝ મેશમાં જ રહેશે, પણ ઈ સી અને જી જે ઓલવેઝ મેશમાં તો નહીં હોય પણ એ પોતાના સ્થાન ઉપર ફિક્સ જ હશે, એ કોઈ પણ પ્રકારનું સ્લાઇડિંગ મોશન કરશે નહીં, બરાબર છે. અને જેવું એન્જિન ચાલુ થશે એ એન્જિન ચાલુ થશે એટલે ક્લચ ગિયર ઓલવેઝ કોન્સ્ટન્ટલી મોશન કરતું હશે, અને ક્લચ ગિયરના લીધે તેની જોડે કનેક્ટ કરેલું બી ગિયર બી મોશન કરશે, અને તેની સાથે સાથે આ શાફ્ટ ઉપર રહેલા દરેકે દરેક ગિયર, લે શાફ્ટ ઉપર રહેલા દરેકે દરેક ગિયર કન્ટિન્યુઅસલી મોશનમાં જ રહેશે. સિલેક્ટર મિકેનિઝમની મદદથી મુખ્ય શાફ્ટ ઉપર મતલબ કે મેઇન શાફ્ટ ઉપર જેટલા બી રહેલા છે એ દરેકે દરેક ગિયરને મોશન આપીને આપણે અલગ અલગ ગિયર રેશિયો, અલગ અલગ ગતિ, જેમ કે ત્રણ સીધી, ત્રણ ફોરવર્ડ મોશન, જેમ કે અહીંયા આગળ ફર્સ્ટ ગિયર મળશે, એફ ગિયર ઉપરથી અહીંયા કનેક્ટ કરશો તો સેકન્ડ ગિયર, અહીંયા કનેક્ટ કરશો તો થર્ડ ગિયર, એટલે કે ત્રણ સીધા મોશન ફોરવર્ડ મોશન, અને ડી ગિયરને જી ગિયર જોડે કનેક્ટ કરશો તો એક રિવર્સ મોશન, એટલે કે યોગ્ય રીતે ખસેડવાથી ત્રણ સીધી ગતિ ફોરવર્ડ મોશન અને એક રિવર્સ મોશન અથવા તો વિપરીત ગતિ આપણને પ્રાપ્ત થઈ શકે છે. વ્હીકલ જબ ભી સ્ટેશનરી કન્ડિશન મેં હોતા હૈ તબ ઉસકો મૂવિંગ કન્ડિશન મેં લાને કે લિયે જ્યાદા ટોર્ક કી જરૂરત પડતી હૈ ઓર ઇન્ટરનલ કમ્બશન એન્જિન કી પ્રોપર્ટી કે અનુસાર યે ટોર્ક લો આરપીએમ કે ઉપર જનરેટ નહીં હો પાતા. यानी अगर आप गाड़ी को स्टार्ट करेंगे तो इंजन 0 RPM से स्टार्ट करेगा और इंटरनल कंबशन इंजन 2000 से 3000 RPM तक उतना टॉर्क प्रोड्यूस नहीं कर पाएगा, जिसके कारण एक्सीलरेट करने पर इंजन बंद हो जाएगा. इस कंडीशन में अगर आप गियरबॉक्स लगाते हैं तो वो इंजन स्पीड को कम करके टॉर्क को इंक्रीज कर देगा, जिसके कारण व्हीकल इजीली चल सके और अलग अलग इंजन स्पीड के ऊपर गाड़ी स्मूथ राइड कर सके. गियरबॉक्स का मेन फंक्शन है टॉर्क और स्पीड को वेरी करना, मगर ये चीज़ किस तरह से होती है. गियरबॉक्स के वर्किंग को समझने के लिए हम दो गियर लेते हैं जिसमें एक गियर छोटा है और दूसरा बड़ा. छोटा गियर पर जितनी टीथ है उससे बड़े गियर के ऊपर डबल टाइम टीथ है. यहाँ पर जब छोटे गियर को घुमाया जाएगा तो उसके साथ कॉन्टेक्ट में रहा हुआ बड़ा गियर भी घूमेगा, जिस कारण टॉर्क बढ़ेगा और स्पीड कम हो जाएगी. अगर हम बड़े गियर को घुमाते हैं तो उसके साथ लगा छोटा गियर भी घूमेगा, इस चीज़ के अंदर टॉर्क कम होगा और स्पीड जो है वो बढ़ जाएगी. स्लाइडिंग मैश गियर बॉक्स में एक मेन केसिंग होता है जिसमें तीन शाफ्ट होते हैं, इंजन शाफ्ट, ले शाफ्ट और आउटपुट शाफ्ट. आउटपुट शाफ्ट को मेन शाफ्ट भी कहा जाता है. अब इंजन शाफ्ट पर एक फिक्स गियर लगता है जो कि आगे ले शाफ्ट के फिक्स गियर के साथ पैर करता है. अब ले शाफ्ट पर फर्स्ट गियर, सेकंड गियर, थर्ड गियर और रिवर्स गियर के लिए एक एक इंडिविजुअल गियर फिट किए हुए होंगे. उनके सामने आउटपुट शाफ्ट या फिर मेन शाफ्ट के ऊपर स्प्लाइंस की मदद से फर्स्ट गियर, सेकंड गियर, थर्ड गियर के लिए स्लाइडिंग गियर्स और रिवर्स गियर के लिए एक आइडलर गियर की मदद से मेन शाफ्ट पर एक एक्स्ट्रा गियर माउंट किया जाता है. ये सभी गियर्स शाफ्ट के ऊपर माउंट होते हैं स्प्लाइन की मदद से, मतलब कि ये शाफ्ट पर स्लाइड कर सकते हैं मगर शाफ्ट के साथ ही घूमते हैं. इन गियर्स को कंट्रोल करने के लिए एक्सटर्नल फॉर्क और गियर शिफ्टिंग मैकेनिज्म लगता है जो कि ड्राइवर की केबिन में से गियर शिफ्ट करने के लिए आसानी से काम करता है. स्लाइडिंग मैश गियर बॉक्स जब न्यूट्रल पोजीशन में होता है तब मेन शाफ्ट का कोई भी गियर ले शाफ्ट के गियर के साथ कनेक्ट नहीं होता, यानी इंजन से आने वाला पावर आगे नहीं जाएगा और ले शाफ्ट में ही रुक जाएगा और इंजन स्टार्ट होने पर भी व्हीकल चल नहीं पाएगा. अब आप जब फर्स्ट गियर शिफ्ट करेंगे तब गियर ए स्लाइड करके गियर वन के साथ मैश हो जाएगा, जिसके कारण इंजन से आने वाला पावर ले शाफ्ट में होकर गियर वन और गियर ए के जरिए आउटपुट शाफ्ट को ट्रांसफर होगा, जिसके कारण इंजन की स्पीड काफ़ी कम होगी और टॉर्क काफ़ी हद तक बढ़ जाएगा. अब जब आप दूसरा गियर शिफ्ट करेंगे तो पहला गियर अपनी इनिशियल पोजीशन पे वापस आएगा और गियर बी स्लाइड करके गियर दो के साथ मैश हो जाएगा, जिसके कारण इंजन से आने वाला पावर ले शाफ्ट में होकर गियर टू और गियर बी के जरिए आउटपुट शाफ्ट को ट्रांसफर होगा. इसी के कारण इंजन की स्पीड थोड़ी कम होगी और टॉर्क थोड़ा बढ़ जाएगा.
अब थर्ड गियर शिफ्ट करने पर सेकंड गियर अपनी इनिशियल पोजीशन पे वापस आ जाएगा और गियर सी स्लाइड होगा और गियर थ्री के साथ मैश हो जाएगा, जिसके कारण इंजन से आने वाला पावर ले शाफ्ट में होकर गियर थ्री और गियर सी के जरिए आउटपुट शाफ्ट को ट्रांसफर होगा और इंजन की स्पीड थोड़ी कम होगी और टॉर्क थोड़ा बढ़ जाएगा। अब जैसे ही आप फोर्थ गियर या फिर टॉप गियर को शिफ्ट करते हैं तो गियर डी स्लाइड करके गियर ई के साथ सीधा मैश हो जाएगा, जिसके कारण इंजन से आने वाला पावर सीधा इंजन शाफ्ट से आउटपुट शाफ्ट को ट्रांसफर हो जाएगा और ले शाफ्ट आइडल मूवमेंट करेगा। इस कंडीशन में इंजन से आने वाली स्पीड और पावर उसी तरह रहते हैं, उसमें कोई भी मॉडिफिकेशन नहीं होता। तो व्हीकल को जब भी रिवर्स गियर में स्विच किया जाएगा तो मेन शाफ्ट का गियर आइडलर गियर के साथ अटैच होगा। अब इस सिचुएशन में आइडलर गियर जो है वो शाफ्ट के रोटेशन की डायरेक्शन को चेंज कर देगा, जिसके कारण प्रोपेलर शाफ्ट से व्हील तक सब कुछ अपना डायरेक्शन बदलेगा और व्हीकल रिवर्स हो पाएगा। तो दोस्तों आज के लिए बस इतना ही। अगर आप जेम आपने एनिमेशन में जो कि डिजाइन जे छे ने एकदम इजी छे, खाली स्लाइडिंग मेकेनिज्म नो यूज करवानो छे कि जेथी कहीं आपने गियर ने एंगेज अथवा डिसएंगेज करी सकिए। एक बीजा ऊपर स्लाइड मतलब के शाफ्ट ऊपर एक बीजा गियर ने स्लाइड करीने ज आपने गियर में मैश करवामां आवे छे। एक्सिस ने सापेक्ष में लईने जो स्लाइड कराइए तो ले शाफ्ट ऊपरना संलग्न गियर साथ मैश करवामां आवे छे, मतलब कि जे गियर सामे जे मोशन मेंटेन करवू छे त्यांने आपणे कनेक्ट करीने कॉन्टेक्ट करवामां आवे छे। परंतु मेशिंग दरमियान मतलब कि कॉन्टेक्ट करावती वखते गियरना जे टूथ जे छे जे दाँता जे छे ए दाँता तूटे नहीं ए प्रमाणे गियर बदलवा जोईए कि जेथी करीने कोई नुकसान ना थाय। અને એના માટે આપણે સારી સ્કિલ અને સારી ચપળતાની જરૂર પડતી હોય છે। તો આ હતી માહિતી સ્લાઇડિંગ મેશ ગિયર વર્ક્સ વિશે।